જેમાં આપણે સેશન 1 કમ્પ્લીટ કરેલ છે તો આજે આપણે સેશન 2 સ્ટાર્ટ કરવાનો છે રાઈટ તો સબ્જેક્ટિવ એક્ઝામની ફર્સ્ટ ઓફ ઓલ આપણે પેપર સ્ટાઇલ સમજી લઈએ રાઈટ સેશન 1 માં પણ આપણે સમજી ગયા છીએ છતાં પણ એકવાર આપણે જોઈ લઈએ તો સબ્જેક્ટિવ એક્ઝામ ઈટ મીન્સ કે તમારે પેપરમાં જ આન્સર લખવાના છે રિટન એક્ઝામ રાઈટ જેમાં તમને ટોટલ 4 ક્વેશ્ચન પૂછાના છે ક્વેશ્ચન નંબર 1 છે શું ક્વેશ્ચન હતો પ્રશ્નના જવાબ લખો એટલે કે જેમાં તમને કોઈ પણ દાખલો છે એ પણ પૂછાઈ શકે છે જેના કુલ 6 પ્રશ્નો હશે અને 6 માર્ક્સ હશે રાઈટ પછી આવે છે ક્વેશ્ચન નંબર 2 જેમાં આવશે માંગ્યા મુજબ પ્રશ્નના ઉત્તર લખો જે હશે 14 માર્ક્સના રાઈટ એટલે કે ટોટલ તમને એમાં પણ કોઈ પણ અલગ અલગ પ્રશ્ન પૂછાઈ શકે એવા 7 પ્રશ્નો હશે અને 7 પ્રશ્નના અંદર એટલે ટોટલ 14 માર્ક્સ રાઈટ તો ક્વેશ્ચન નંબર 1 6 માર્ક્સ અને ક્વેશ્ચન નંબર 2 છે 14 માર્ક્સ રાઈટ પછી આવશે ક્વેશ્ચન નંબર 3 દાખલા ગણો જે તમને પૂછાશે કેટલા માર્ક્સના 4 દાખલા પૂછાશે જેમાં તમને 4 દાખલા પૂછાશે આ રીતે દાખલા ગણો એટલે કે એક દાખલાના 3 માર્ક્સ હશે રાઈટ આવી રીતે તમને અલગ અલગ દાખલા પૂછાશે અને એક દાખલાના 3 માર્ક્સ રાઈટ એટલે કે ટોટલ ક્વેશ્ચન નંબર 3 હશે પછી લાસ્ટ આવે છે ક્વેશ્ચન નંબર 4 જેમાં તમને પૂછવામાં આવશે કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ લખો એટલે કે પહેલા તમને કોષ્ટક આપેલું હશે એ તમારે સમજવાનું અને પછી તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના અધરવાઇઝ કોઈ ચિત્ર અને તેની સાથે તેની કિંમત આપવામાં આવે અને એના આધારે પણ પ્રશ્નોના જવાબ પૂછાઈ શકે છે રાઈટ અને એ હશે કેટલા માર્ક્સનો 8 માર્કનો રાઈટ તો આ રીતે તમારી સબ્જેક્ટિવ એક્ઝામની જે પેપર સ્ટાઇલ છે એને ખાસ યાદ માઇન્ડમાં તમારે યાદ રાખવાની છે કે જેથી તમને એક્ઝામમાં પૂછાય તો તમને લાઈટ થાય કે કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે તો આપણે સેશન 1 માં ક્વેશ્ચન નંબર 1 અને ક્વેશ્ચન નંબર 2 કમ્પ્લીટ કર્યા છે ક્વેશ્ચન નંબર 1 હશે યસ નીચેના પ્રશ્નોના ઉત્તર લખો જે આપણે કમ્પ્લીટ કર્યા છે એનો રિવિઝન પછી ક્વેશ્ચન નંબર 2 સૂચના મુજબ પ્રશ્નોના જવાબ લખો એ પણ આપણે ક્વેશ્ચન કમ્પ્લીટ કર્યા છે તો આજે આપણે સેશન 2 માં ક્વેશ્ચન નંબર 3 અને ક્વેશ્ચન નંબર 4 કમ્પ્લીટ કરવાના છે રાઈટ તો આઈ હોપ કે તમને સેશન 1 માં જે આપણે ક્વેશ્ચન 1 અને 2 સમજી ગયા એ સમજાય જ ગયા હશે દાખલા રાઈટ તો હવે આજે આપણે ક્વેશ્ચન નંબર 3 થી સ્ટાર્ટ કરવાનું છે તો ક્વેશ્ચન નંબર 3 છે દાખલા ગણો જેમાં તમને ટોટલ 4 દાખલા પૂછાશે અને 4 દાખલા 3-3 માર્ક્સના એટલે ટોટલ 12 માર્કનો ક્વેશ્ચન છે રાઈટ તો હવે આપણે ફર્સ્ટ જોઈએ એક બાગમાં 98 કેરીઓ છે તેમાંથી માળીએ 29 કેરીઓ લીધી તો હવે બાગમાં કેટલી કેરીઓ બાકી રહી એક બાગમાં 98 કેરી છે તેમાંથી માળીએ 29 કેરીઓ લીધી તો હવે બાગમાં કેટલી કેરીઓ બાકી તો આમાં સરવાળો આવશે કે બાદબાકી ચલો તમારે લોકો આન્સર થિંક કરવાનો છે કેટલી કેરીઓ બાકી રહી સરવાળો આવશે કે બાદબાકી યસ હવે તો તમને બધાને ખ્યાલ છે બાદબાકી આવશે કેમ કે એન માં કેવા વર્ષે કેટલી કેરીઓ બાકી રહી બાકી રહી કેટલું બાકી રહેશે કેટલું વધ્યું રાઈટ આવા કોઈ પણ વર્ડ આવે ત્યારે હંમેશા બાદબાકી અને કુલ કેટલા થશે કુલ કેટલી થઈ કુલ કેટલા મળશે આવા વર્ડ્સ આવે ત્યારે હંમેશા સરવાળો રાઈટ તો હવે આપણે શું કરવાનું કે એક બાગમાં 98 કેરીઓ છે રાઈટ 98 કેરીઓ છે તેમાંથી માળીએ 29 કેરીઓ લીધી તો 98 માંથી આપણે 29 બાદ કરવાના એટલે આપણને ખ્યાલ રહે કે હવે બાગમાં કેટલી કેરીઓ બાકી રહી છે અને તમને એક્ઝામમાં જ્યારે આ દાખલા ગણન પૂછાશે ત્યારે લાસ્ટમાં આપણે જે સેન્ટેન્સ લખીએ છીએ એ પણ ખાસ લખવાનું છે કેમ કે એના પણ માર્ક હોય છે રાઈટ જો તમે એ વાક્ય ન લખો તો તમારો એક માર્ક કટ થઈ શકે છે એટલા માટે ખાસ બધાએ એ વાક્ય સાવ ઈઝી છે લખવાનું એટલા માટે ખાસ ધ્યાન દઈને સમજવાનો છે દાખલો અને એ વાક્ય કઈ રીતે લખવું એ પણ યાદ રાખવાનું છે રાઈટ તો હવે આપણે જોઈએ કે એક બાગમાં 98 કેરીઓ છે તેમાંથી માળીએ 29 કેરીઓ લીધી એટલે આપણે 29 બાદ કરવાના
ઓકે 98 કેરી બાદમાં હતી એમાંથી મારી 29 કેરી વધી ગઈ એટલે 98 માંથી આપણે 29 બાદ કરવાના તો ફર્સ્ટ આપણે 8 માંથી 9 બાદ કરવાના તો 8 માંથી 9 બાદ થઈ શકે ના થઈ શકે રાઈટ કેમ કે 8 એ નાની સંખ્યા છે 9 કરતા એટલા માટે આપણે શું કરવાનું યસ 8 ઉપર 10 કો લેવાનું અને એ 10 કો લીધા પહેલા આપણે 10 માં કોને એડ કરવાના 8 ને તો 10 ને માઇન્ડ માં રાખી 8 ફિંગર અપ કરી અને પછી કાઉન્ટિંગ રાઈટ તો ફર્સ્ટ આપણે 8 ફિંગર અપ કરીએ અને તમારે પણ મારી સાથે કાઉન્ટિંગ કરવાનું છે રાઈટ તો બધા મારી સાથે 8 ફિંગર અપ કરશે 1 2 3 4 5 6 7 8 હવે આપણે 10 ને માઇન્ડ માં રાખેલા છે 10 પછી 11 12 13 14 15 16 17 18 તો અહીં 8 ઉપર આપણે 18 લખીએ અને અહીં આપણે 10 કો લીધો છે એટલે એની બાજુની રકમમાંથી એક અંકને બાદ કરવાના છે તો 9 માંથી આપણે 1 બાદ કરીએ તો અગેન 9 ફિંગર અપ કરી 1 ફિંગરને ડાઉન કરવાની 1 2 3 4 5 6 7 8 9 હવે આપણે તેમાંથી 1 ફિંગરને ડાઉન કરીએ 1 તો આન્સર આવે છે તેને કાઉન્ટ કરીએ 1 2 3 4 5 6 7 8 તો અહીં આપણે 8 લખીએ 9 ઉપર હવે આપણે 18 માંથી 9 બાદ કરવાના છે અને 8 માંથી 2 બાદ કરવાના તો પહેલા આપણે 18 માંથી 9 બાદ કરીએ તો આપણી આંગળીના બેડાથી આપણે કાઉન્ટિંગ કરવાનું છે રાઈટ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 હવે આપણે તેમાંથી શું કરવાનું છે 9 બાદ કરવાના છે રાઈટ તો હવે આપણે તેમાંથી 9 બાદ કરીએ 1 2 3 4 5 6 7 8 9 હવે આપણે જે આન્સર છે તેને કાઉન્ટ કરીએ રાઈટ 1 2 3 4 5 6 7 8 9 તો અહીંયા આપણે 9 લખીએ એટલે કે 18 માંથી આપણે 9 બાદ કરીએ તો આન્સર 9 આવે છે હવે 8 માંથી 2 બાદ કરવાના છે રાઈટ 1 2 3 4 5 6 7 8 હવે આપણે તેમાંથી 2 બાદ કરવાના છે 1 2 તો આન્સર છે 1 2 3 4 5 6 એટલે કે 8 માંથી 2 બાદ કરીએ તો આન્સર 6 આવે છે તો આન્સર શું આવે છે ટોટલ 79 રાઈટ એટલે કે 1 ભાગમાં 98 કેરીઓ હતી તેમાંથી મારી 29 કેરીઓ લીધી તો હવે ભાગમાં 79 કેરીઓ બાકી રહે રાઈટ તો અહીંયા આપણે શું સેન્ટેન્સ લખવાનું જે આપણને લાસ્ટમાં આવેલું હોય કે આટલી કેરીઓ લીધી એના પછીનું વાક્ય છે એ આપણે આપણે લખવાનું છે કેટલીની જગ્યાએ જે આન્સર આવ્યો હોય એ લખો કેટલી કેટલા કેટલું એવો કાંઈ પણ વર્ડ્સ આપેલો એની જગ્યાએ જસ્ટ આપણે આ આન્સર લખવાનો છે બાકી આખું વાક્ય એમ ના અહીં કેટલી કેરીઓ લીધી એટલે કે 29 કેરીઓ લીધી તો પછીનું કોઈ પણ વાક્ય હોય આપણે આખું અહીં લખવાનું કે હવે બાગમાં 69 કેરીઓ બાકી રહી આ વાક્ય ખાસ તમારે લખવાનું છે એક્ઝામમાં કેમ કે એના પર માર્ક હોય છે અને આ જ રીતે વાક્ય સાચું લખેલું હોય તો જ તમને માર્ક મળી શકે છે જસ્ટ એકદમ ઈઝી છે કે આટલી કેરીઓ લીધી એના પછીનું જે લાસ્ટ વાક્ય હોય એ જ આપણે તમારે અહીં લખવાનું હોય છે અને જસ્ટ કેટલી કેટલું કેટલાની જગ્યાએ જે આન્સર આવેલો હોય છે તે લખવાનું તો હવે આપણે નેક્સ્ટ જોઈએ ઓકે લીના પાસે 56 પેન્સિલ છે રીમાએ તેને 28 પેન્સિલ આપી તો હવે લીના પાસે કુલ કેટલી પેન્સિલ થાય કુલ કેટલું થાય કુલ કેટલી થાય એવો વર્ડ્સ આવે ત્યારે હંમેશા સરવાળો આવશે કે બાદબાકી યસ
બધાને કે છે સરવાળો આવશે તો અહીં આપણે લીના પાસે કેટલી પેન્સિલ છે 56 તો 56 માં આપણે રિમાઇન્ડ એટલે 28 પેન્સિલ રાખી એટલે આપણે 56 માં 28 ને ઉમેરવાના તો અહીં આપણે લખીએ 56 પ્લસ 28 કેમ કે લીના પાસે 56 પેન્સિલ છે અને રિમાઇન્ડ એને 28 આપી તો હવે આપણે જોવાનું છે કે લીના પાસે કુલ કેટલી પેન્સિલ થાય તો ફર્સ્ટ આપણે 6 માં 8 ને ઉમેરવાનું તો શું કરવાનું 6 ને મેટબા રાખી અને 8 ફિંગર અપ કરવાની છે ઓકે 1 2 3 4 5 6 7 8 હવે 6 ને મેટબા રાખેલા છે 6 પછીથી કાઉન્ટિંગ સ્ટાર્ટ કરીએ 6 પછી 7 9 10 11 12 13 14 તો અહીં આપણે 14 માં 4 નીચે લખીએ અને વધી તરીકે ઉપર ઓકે એટલે 6 ને 8 કેટલા થાય છે 14 તો 14 માં 4 નીચે અને વધી તરીકે ઉપર તો હવે આપણે આ ત્રણેય અંકોનો સરવાળો કરવાનો છે 1 5 અને 2 તો ફર્સ્ટ આપણે 5 માં 1 ઉમેરીએ તો 5 ને 6 હવે 6 ને માઇન્ડમાં રાખી 2 ફિંગર અપ 1 2 તો 6 માઇન્ડમાં રાખેલા છે 6 ને પછી 7 8 તો અહીં આપણે 8 લખીએ તો આન્સર આવે છે 84 કે લીના પાસે 56 પેન્સિલ છે અને રીમાએ તેને 28 પેન્સિલ આપી તો લીના પાસે કુલ 84 પેન્સિલ થાય તો હવે આપણે અહીં આન્સર એટલે કે સેન્ટેન્સ લખીએ ક્યાંથી લખવાનું કે 28 પેન્સિલ આપી તો પછી આપણે સેન્ટેન્સ લખવાનું કે હવે લીના પાસે કુલ 84 પેન્સિલ થઈ કેટલીની જગ્યાએ આન્સર આવશે 84 ઓકે તો અહીં આપણે લખીએ હવે લીના પાસે કુલ 84 પેન્સિલ થઈ ઓકે કેમ કે તેની પાસે 56 પેન્સિલ હતી અને રીમાએ 28 પેન્સિલ આપી તો હવે લીના પાસે કુલ 84 પેન્સિલ થાય રાઈટ તો આ રીતે તમને સબ્જેક્ટિવ એક્ઝામમાં ક્વેશ્ચન નંબર 3 હશે દાખલા ગણો જેમાં તમને આ ટાઈપના ટોટલ 4 દાખલા પૂછાશે રાઈટ જેમાં તમારે વ્યવસ્થિત રીતે રકમને સમજી અને જોવાનું છે કે સરવાળો હશે કે બાદબાકી પછી જે આપણે દાખલો ગણી અને લાસ્ટમાં સેન્ટેન્સ પણ લખવાનો છે રાઈટ તો જ તમને એના ફૂલ માર્ક્સ મળશે 3 ઓકે તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર 3 ને અહીં કમ્પ્લીટ કરીએ છીએ તો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન એટલે કે ક્વેશ્ચન નંબર 4 જોઈએ ક્વેશ્ચન નંબર 4 છે માગ્યા મુજબ ઉત્તર લખો છે તમને 1 માર્ક્સ નો પૂછાશે એટલે કે ત્યાં તમને કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો એવા પણ ક્વેશ્ચન પૂછાઈ શકે એટલે કે કોષ્ટકના આધારે નીચે તમને પ્રશ્નો આપેલા હશે અને કોષ્ટકમાંથી જોઈ તમારે આન્સર લખવાના છે રાઈટ અને માગ્યા મુજબ ઉત્તર લખો તો આવી રીતે કોઈ પણ વસ્તુનો ચિત્ર અને તેની નીચે તેની કિંમત આપેલી હોય અને એ કિંમતના આધારે નીચે તમને પ્રશ્ન પૂછાયેલા હશે તો એવા તમને 8 પ્રશ્નો પૂછાયેલા હશે અને એના 8 માર્ક હશે તો આ રીતે ક્વેશ્ચન નંબર 4 છે એ તમને પૂછાઈ શકે છે રાઈટ તો અહીં આપણે જોઈએ લાઈક એક્ઝામ્પલ અહીં આપણને એક બોક્સ એટલે કે કોષ્ટક જ આપેલું છે જેમાં બોટલની કિંમત 30 રૂપિયા છે રમકડાની કિંમત 20 રૂપિયા છે પછી બેટની કિંમત છે 15 રૂપિયા ઇરેઝરની કિંમત છે 5 રૂપિયા રાઇટિંગ પેડની કિંમત છે 25 રૂપિયા અને બેગની કિંમત છે 50 રૂપિયા તો આ રીતે તમને જુદી જુદી વસ્તુઓના નામ લખેલા છે પરંતુ તમને એક્ઝામમાં ત્યાં ચિત્ર પણ આવી શકે છે રાઈટ તો એ ચિત્રોની કિંમતના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે રાઈટ એકદમ બેઝિક ક્વેશ્ચન છે જેમાં તમારે સરવાળો કે બાદબાકી કરવા પડે છે તો હવે આપણે ક્વેશ્ચન જોઈએ એક બોટલ અને એક બેટ બરાબર ખાલી જગ્યા રૂપિયા તો એક બોટલ અને એક બેટની કિંમત લખવાની છે તો અહીં આપણે શું કરવું પડે સરવાળો કેમ કે બોટલની કિંમત અને બેટની કિંમત બંનેની અલગ અલગ છે તો એ બંનેનો સરવાળો કરી પછી આપણને ખ્યાલ આવે કે કેટલા રૂપિયા થાય છે તો બોટલ અહીં આપે છે એની કિંમત છે 30 રૂપિયા પછી બેટ તો બેટની કિંમત છે 15 રૂપિયા તો અહીં 0 માં 5 ઉમેરીએ તો આન્સર 5 જ આવે અને 3 માં 1 ઉમેરીએ તો 3 ને
ચાર અહીં ચાર લખીએ એટલે કે આન્સર આવે છે 45 રૂપિયા એક બોટલ અને એક બેટ બરાબર 45 રૂપિયા તો અહીં આપણે 45 લખીએ રાઈટ તો નેક્સ્ટ છે એક ઇરેઝર અને એક બેટ બરાબર ખાલી જગ્યા રૂપિયા તો એક ઇરેઝર ઇરેઝર કે આપેલું છે યસ અહીં આપેલું છે તો એની કિંમત છે 5 રૂપિયા અને એક બેટ તો બેટ ની કિંમત છે 50 રૂપિયા તો અહીં આપણે 50 લખીએ રાઈટ તો અહીં આપણે એક પણ અંક ન હોય તો ત્યાં આપણે શું કરીએ 0 પણ લખી શકીએ અને ના લખીએ તો પણ ચાલે તો અહીં 5 માં 0 ઉમેરીએ તો આન્સર 5 જ આવે અને અગેન અહીં પણ 0 માં 5 ઉમેરીએ તો આન્સર 5 જ આવે એટલે કે એક ઇરેઝર અને એક બેગ બરાબર 55 રૂપિયા અને જો તમારે સરવાળો ના કરવો હોય તો તમને ઈઝીલી આવડતું હોય તો અહીં તમે બેગ ની 50 રૂપિયા છે અને ઇરેઝર ની 5 રૂપિયા છે તો 50 ને માઇન્ડ માં રાખી અને 5 કાઉન્ટિંગ પણ કરી શકો લાઈક એક્ઝામ્પલ 50 માઇન્ડ માં રાખેલા છે અને 5 ફિગર 50 પછી 51 52 53 54 55 તો પણ આન્સર 55 આવે છે ઓકે તો નેક્સ્ટ જોઈએ એક રમકડું અને એક ઇરેઝર બરાબર ખાલી જગ્યા રૂપિયા તો એક રમકડું 20 રૂપિયાનું છે અને ઇરેઝર અગેન 5 તો 20 માં 5 ઉમેરવાના રમકડાની કિંમત છે 20 રૂપિયા અને ઇરેઝર ની કિંમત છે 5 રૂપિયા તો આપણે 20 ને માઇન્ડ માં રાખી અને 5 ફિગર અપ કરીએ તો 20 પછી 21 22 23 24 25 તો અહીં આન્સર આવે છે 25 એટલે કે એક રમકડું અને એક ઇરેઝર બરાબર 25 રૂપિયા તો હવે આપણે લાસ્ટ જોઈએ બે રાઇટિંગ પેડ બરાબર ખાલી જગ્યા રૂપિયા હવે અહીં આપણને બે રાઇટિંગ પેડ ની કિંમત પૂછેલી છે અહીંયા બધા આપણે એક એક વસ્તુની કિંમત જોઈ એટલે કે બે કોઈ પણ વસ્તુ એ બંનેની કિંમત કેટલી થાય છે એમ જોયું પરંતુ અહીં આપણને પૂછેલું છે બે રાઇટિંગ પેડ બરાબર ખાલી જગ્યા રૂપિયા તો પહેલા તો રાઇટિંગ પેડ યસ અહીં આવેલા છે જેની કિંમત છે 25 રૂપિયા તો આપણે બે રાઇટિંગ પેડ ની કિંમત લખવાની છે એટલે 25 માં અગેન બીજા 25 ઉમેરવાના કેમ કે આપણને બે રાઇટિંગ પેડ ની કિંમત પૂછેલ છે એટલે આપણે 2 વાર 25 લખેલા છે તો હવે આપણે સરવાળો કરવાનો 5 માં 5 ઉમેરવાના તો એક 5 ને માઇન્ડ માં રાખી બીજા 5 ની ફિંગર અપ કરીએ તો 5 પછી 6 7 8 9 10 10 માં 0 નીચે લખી અને મધ્ય તરીકે ઉપર હવે આપણે આ ત્રણે અંકોનો સરવાળો કરવાનો તો ફર્સ્ટ આપણે 2 માં 1 ઉમેરીએ 2 ને 1 3 હવે 3 ને માઇન્ડ માં રાખી અને 2 5 તો અહીં 5 લખીએ એટલે કે બે રાઇટિંગ પેડ બરાબર 50 રૂપિયા રાઈટ એક રાઇટિંગ પેડ ની કિંમત 25 રૂપિયા છે તો અહીં આપણે બે રાઇટિંગ પેડ નો સરવાળો કરેલો છે એટલે 25 માં 25 ઉમેરીએ તો આન્સર 50 આવે તો આ રીતે તમને સબ્જેક્ટિવ એક્ઝામ માં ક્વેશ્ચન નંબર 4 માં આ ટાઇપ્સ ના 8 પ્રશ્નો પૂછેલા હશે અહીં આપણે 4 એક્ઝામ્પલ જોયેલા છે ઓકે તો આ રીતે આપણે જ્યારે સબ્જેક્ટિવ એક્ઝામ આવે છે ત્યારે તમને ક્વેશ્ચન નંબર 4 માં આવી રીતે કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ પૂછાયેલા હશે ઓકે તો આઈ હોપ કે તમને આજના ક્વેશ્ચન નંબર 3 અને ક્વેશ્ચન નંબર 4 બંને સમજાઈ ગયા હશે ક્વેશ્ચન નંબર 3 છે દાખલા 1 જેમાં તમને રકમ આપેલી હશે રાઈટ અને એક રકમના આધારે તમારે જોવાનું છે કે આન્સર સરવાળા હશે કે બાદબાકી અને ક્વેશ્ચન નંબર 4 છે માગ્યા લખો જેમાં તમને આ રીતે કોષ્ટક અને એના આધારે પ્રશ્નો પૂછાયેલા હશે રાઈટ તો હવે આપણે ક્વેશ્ચન નંબર 1 2 3 4 એ ચારેને એકવાર રીકેપ કરી લઈએ કઈ એક્ઝામ નું આપણે રિવિઝન કરીએ છીએ ઓબ્જેક્ટિવ એક્ઝામ ને નો આપણે સબ્જેક્ટિવ એક્ઝામ નું રિવિઝન કરીએ છીએ રાઈટ તો સેશન 1 માં આપણે બે ક્વેશ્ચન જોયા ક્વેશ્ચન નંબર 1 છે પ્રશ્નોના ઉત્તર લખો જેમાં તમને 6 પ્રશ્નો પૂછાયેલા હશે પછી આવશે ક્વેશ્ચન નંબર 2 સૂચના મુજબ આપેલ પ્રશ્નના જવાબ લખો જેમાં તમને કુલ 7 પ્રશ્ન પૂછાયેલા હશે અને 7 પ્રશ્નોની અંદર અગેન 2 પ્રશ્ન હશે પછી આવશે ક્વેશ્ચન નંબર 3 નીચેના દાખલા ગણો જેમાં તમને ટોટલ 4 દાખલા પૂછાયેલા હશે રાઈટ પછી આવશે ક્વેશ્ચન નંબર 4 માગ્યા મુજબ ઉત્તર લખો અધરવાઇઝ નીચેના કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો જેમાં તમારે ફર્સ્ટ વ્યવસ્થિત રીતે કોષ્ટકને સમજવાનો છે ઓકે
ઓકે તો હવે આપણે આજે એસે ટુ એક્ઝામ રિવિઝન જેમાં સબ્જેક્ટિવ એક્ઝામ ના રિવિઝન ના સેશન 2 ને અહીં કમ્પ્લીટ કરીએ છીએ તો આઈ હોપ કે તમને મેથ્સ માં એસે ટુ એક્ઝામ રિવિઝન જેમાં ઓબ્જેક્ટિવ એક્ઝામ અને સબ્જેક્ટિવ એક્ઝામ એ બંને એક્ઝામ નું રિવિઝન સમજાય ગયું હશે અને જેમ આપણે પેપર સ્ટેપ પ્રમાણે રિવિઝન કરેલું છે એ જ રીતે તમારે તમારી સીડબલ્યુ બુકમાં તમને જે પીડીએફ મળે છે હોમવર્કમાં સબ્જેક્ટિવ એક્ઝામની અને ઓબ્જેક્ટિવ એક્ઝામની એ જ રીતે તમારે વ્યવસ્થિત રીતે બંને એક્ઝામનું રિવિઝન તમારી સીડબલ્યુ બુકમાં લખવાનું રહેશે ઓકે અને પહેલા તમારે ખાલી શું કરવાનું છે યસ ક્વેશ્ચન જ લખવાના છે જેના આન્સર તમારે જોયા વગર લખવાના રહેશે ઓકે તો આઈ હોપ કે તમને બંને રિવિઝન સમજાય જ ગયા હશે ઓકે તો હવે આજે આપણે સેશન 2 સબ્જેક્ટિવ એક્ઝામના રિવિઝનના સેશન